હેલો ફ્રેન્ડ્સ, દયા સિક્રેટ કિચનમાં આપનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું કાચી કેરીનું શાક, જે ગોળ કેરીના શાક તરીકે પણ ઓળખાય છે। આ શાક જનરલી ઉનાળામાં બનતું હોય છે। કાચી કેરીનું શાક ખાવામાં ખૂબ સરસ લાગે છે, ઉપરાંત તે બનાવવું પણ ખૂબ ઇઝી છે। આ શાક માત્ર 5 થી 10 મિનિટમાં જ બની જાય છે। તમે આ શાકને 3 થી 4 દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરીને પણ ખાઈ શકો છો। તો ચલો શરૂ કરીએ। એના પહેલાં જો તમે આવા જ ઇન્ટરેસ્ટિંગ રેસીપી વિડીયો જોવા માંગતા હોય તો મારી ચેનલ દયા સિક્રેટ કિચનને સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને મારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય। કાચી કેરીનું શાક બનાવવા માટે મેં 2 મીડિયમ સાઇઝની કાચી કેરી લીધી છે। હવે આપણે તેની છાલ ઉતારી લઈશું। છાલ ઉતાર્યા પછી આપણે તેના મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું। અહીંયા આપણે પાકી ના હોય તેવી કેરી લઈશું। આ રીતે આપણે બંને કેરીના ટુકડા કરી લઈશું। કાચી કેરીનું શાક બનાવવા માટે આપણે ગોળ, સૂકા મસાલા, 1 ચમચી હિંગ, 1 ચમચી હળદર, સ્વાદ પ્રમાણે લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી ગરમ મસાલો, 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને લીલા ઝીણા કાપેલા ધાણા લઈશું। સૌ પ્રથમ કાચી કેરીનું શાક બનાવવા માટે આપણે એક કડાઈમાં 4 ટેબલસ્પૂન કુકિંગ ઓઇલ લઈશું। ઓઇલ ગરમ થાય એટલે તેમાં આપણે સૂકા મસાલા, જીરું અને રાઈ નાખીને સાતળી લઈશું। ત્યારબાદ હિંગ અને હળદર નાખીને સાતળી લઈશું। એના પછી આપણે તેમાં કેરીના ટુકડા ઉમેરીને પ્રોપરલી મિક્સ કરી લઈશું। હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીને ફરીથી મિક્સ કરી લઈશું। ત્યારબાદ કઢાઈને ઢાંકીને 2 મિનિટ માટે શાકને કૂક થવા દઈશું। ઘણા લોકો કેરીને બાફીને પણ શાક બનાવતા હોય છે, પણ કેરીને બાફવાની જરૂર હોતી નથી, કારણ કે તે ઇઝીલી કૂક થઈ જાય છે। તો તમે પણ આ રીતે જ આ શાક બનાવજો। 2 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે લીડ ખોલીને ફરીથી મિક્સ કરી લઈશું। અહીંયા આપણે ચેક કરીશું કે કેરી કૂક થઈ છે કે નહીં। જો હજુ પણ એમાં કચાશપણું હોય તો ફરીથી 2 મિનિટ ઢાંકીને કૂક થવા દેજો। કૂક થઈ જાય એટલે એમાં ધાણા જીરું પાવડર એડ કરીશું। ત્યારબાદ તમને શાકમાં જેવી મીઠાશ પસંદ હોય તે રીતે ગોળ એડ કરી દઈશું। તમે જેટલી કેરી લીધી હોય તેના કરતાં થોડો ઓછો ગોળ એડ કરી લેજો। તેમ છતાં જો ખટાશ લાગે તો તમે થોડોક ગોળ સ્વાદ પ્રમાણે ઉપરથી એડ કરી શકો છો। ગોળ એડ કર્યા પછી આપણે શાકને પ્રોપરલી મિક્સ કરી લઈશું। મને થોડીક ખટાશ લાગી હતી તો મેં હજુ થોડોક ગોળ એડ કર્યો છે। હવે ફરીથી 2 મિનિટ માટે ઢાંકીને કૂક થવા દઈશું। આ શાકમાં પાણી એડ કરવાની જરૂર હોતી નથી, કારણ કે ગોળમાંથી પણ પાણી છૂટે છે અને કેરીમાંથી પણ પાણી છૂટું પડે છે, એટલે આપણે પાણી એડ કરવાની કોઈ જરૂર રહેતી નથી। તમે કેરી કૂક થઈ છે કે નહીં તે ચેક કરવા માટે
નાઈફની મદદથી એક ટુકડાને કટ કરીને ચેક કરી લેજો. જો તે ઇઝીલી કટ થઈ જાય તો સમજવું કે શાક પ્રોપરલી કૂક થઈ ગયું છે. ત્યારબાદ તમને જેવી તીખાશ પસંદ હોય એ પ્રમાણે લાલ મરચું એડ કરી શકો છો. અહીંયા લાલ મરચું થોડુંક વધારે જ એડ કરવું પડશે, કારણ કે આ શાકમાં આપણે ગોળ નાખ્યો છે. ત્યારબાદ ગરમ મસાલો એડ કરીને ફરીથી 2 મિનિટ શાકને કૂક થવા દઈશું. બે મિનિટ પછી તમે જોઈ શકો છો કે શાકની ગ્રેવી પણ એકદમ ઘટ થઈ ગઈ છે અને શાક પણ સરસ કૂક થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી અને ખાટું મીઠું એવું કાચી કેરીનું શાક રેડી થઈ ગયું છે. હવે ઉપરથી ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરી દઈશું. શાક રેડી થઈ ગયું છે, તો હવે આપણે તેને એક બાઉલમાં સર્વ કરી લઈશું અને તેને લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું. આ શાકને તમે રોટલી કે પછી પરાઠા સાથે ખાઈ શકો છો, તેમજ એને 3 થી 4 દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી લેજો. થેન્ક યુ ફોર વોચિંગ.